जय श्री कृष्ण। जेनीस किचन में आपનું સ્વાગત છે। तो फ्रेंड्स, आज આપણે બનાવવાના છે ચૂરમાના લાડુ અને એ પણ આપણે બનાવીશું મુઠિયા તળિયા કે ભાખરી બનાવ્યા વગર અને માત્ર 2 થી 3 ચમચી ઘીમાં જ આ લાડુ બની જશે અને સમય પણ ખૂબ જ ઓછો લાગશે। માત્ર 15 થી 20 મિનિટની અંદર આ ચૂરમાના લાડુ બનીને તૈયાર થાય છે। અને આ લાડુ જે આપણે ચૂરમાના લાડુ મુઠિયા તળીને બનાવે છે ને એના કરતાં પણ વધારે ટેસ્ટી બને છે। જો ક્યારેય તમારી પાસે સમય ના હોય, કોઈ મહેમાન આવ્યું છે અથવા તો ગણેશ ચતુર્થીમાં જો તમારે લાડુ બનાવવા હોય તો આ રીત એકદમ બેસ્ટ। તો ચાલો ઝડપથી લાડુ બનાવીએ અને એ પણ એકદમ નવી જ રીતથી। એકદમ બિલકુલ નવી જ રીત છે, તમે ક્યારેય જોઈ પણ નહીં હોય એવી રીતે આજે આપણે લાડુ બનાવવાના છે। તો પૂરો વિડીયો જરૂર જોજો અને જો તમને મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો। ચૂરમાના લાડુ બનાવવા માટે આપણે આ ઘઉંનો કરકરો લોટ લીધો છે, જે લાડવા માટેનો આવશે અથવા તો ભાખરીનો લોટ હોય છે એ આ કરકરો લોટ છે અને આ મેં 2 વાટકી ભરીને લીધો છે। આપણે વજનમાં જોઈએ તો 250 ગ્રામ છે અને વાટકીનું માપ લઈએ તો 2 વાટકી ભરીને છે। જો તમારે વાટકી પ્રમાણે સેટ કરવું હોય તો માપ ખૂબ આસાન રહેશે, એટલે મેં આ વાટકી પ્રમાણે પણ તમને બતાવ્યું છે। હવે જે વાટકી ભરીને આપણે લોટ લીધો છે એવડી જ વાટકી ભરીને આપણે 1 વાટકી પાણી લીધું છે। પાણી કેટલું લેવું એનો આધાર લોટની ક્વોલિટી ઉપર રહે છે। ઘણી વખત લોટ વધારે પાણી પણ શોષે છે અને ઘણી વખત ઓછું પણ શોષતું હોય છે, તો વધુ ઓછું એ પ્રમાણે વધઘટ થોડી ઘણી થઈ શકે। પણ અત્યારે આપણે 2 વાટકી લોટ સામે 1 વાટકી પાણી લેવાનું છે। હવે આ પાણીને આપણે એક તપેલીમાં લઈ લેવાનું છે, કારણ કે આ પાણીને આપણે ગરમ કરવાનું છે। અને હવે આ પાણીની અંદર આપણે 1 ચમચી દેશી ઘી લઈશું। 1 જ ચમચી લેવાનું છે, આપણે ખૂબ ઓછા ઘીમાં આ લાડુ બનાવવાના છે એટલા માટે। અને આ પાણીને હવે આપણે ગરમ કરવા મૂકીશું। આ પાણીને આપણે એકદમ ઉકાળવાનું નથી, માત્ર થોડું હુંફાળું પાણી થાય લોટ બાંધવા માટે એ રીતનું જ પાણી આપણે ગરમ કરીશું। તો આને ગેસ ઉપર રાખી દઈએ। તો પાણી ગરમ થશે એટલે ઘી પણ પાણીની અંદર એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે। હવે આ પાણી હુંફાળું ગરમ થઈ ગયું છે અને ઘી પણ પાણીની અંદર એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે। તો હવે ગેસ ઓફ કરી દઈશું અને તપેલી નીચે ઉતારી લઈશું। હવે આ મેં એક મોટી સાઇઝનું બાઉલ લીધું છે, એમાં 2 વાટકી લોટ આપણે લઈ લઈશું। લોટ બાંધવાનો છે આપણે, તો 2 વાટકી લોટ લઈ લીધો છે અને હવે વચ્ચે આપણે થોડો ખાડો કરી લઈશું, આ રીતે જગ્યા કરી લઈશું। અને હવે એની અંદર આપણે જે હુંફાળું ગરમ પાણી કરેલું છે એ એડ કરી દઈશું। એકસાથે બધું જ પાણી એડ નહીં કરીએ, અત્યારે આપણે અડધું જ પાણી એડ કરેલું છે, એટલું પાણી આપણે પહેલાં મિક્સ કરી લઈએ અને પછી જરૂર લાગશે એ પ્રમાણે આપણે થોડું થોડું પાણી એડ કરવાનું છે। આ લોટ આપણે ભાખરી કરતાં થોડો ઢીલો અને રોટલીનો લોટ હોય એના કરતાં થોડો કઠણ એ રીતનો લોટ રાખવાનો છે। તો આને પહેલાં થોડું તો ચમચીથી જ મિક્સ કરી લઈશું, કારણ કે પાણી ગરમ છે એટલા માટે। અને હવે હાથેથી આને મિક્સ કરી અને સરસ લોટ બાંધી લઈએ। એકદમ ઢીલોય નહીં અને કઠણય નહીં, એ રીતનો આપણે આ લોટ તૈયાર કરવાનો છે। તો બસ આ થોડી જ વારની અંદર આપણો લોટ તૈયાર થઈ ગયો છે। જો આ રીતનો લોટ થવો જોઈએ, કઠણ પણ નથી અને ઢીલો પણ નથી। હવે આ મેં એક પ્લેટ લીધી છે, એ પ્લેટની અંદર આપણે લોટ એડ કરી દઈશું અને આ રીતે એને ફેલાવી દઈશું। જાડું પડ રહેશે તો પણ વાંધો નહીં આવે, પણ આ રીતે ફેલાવી દેવાનો છે। તો આખી પ્લેટની અંદર આપણે આ લોટને ફેલાવી દીધો છે અને આ પ્લેટને છે ને મેં ઘીથી ગ્રીસ કરેલી છે, એટલે નીચેથી લોટ ચોંટી ના જાય એટલા માટે। તો બસ આ આપણે લોટ ફેલાવી દીધો છે અને હવે આને આપણે સ્ટીમરમાં સ્ટીમ કરવાનો છે। તો સ્ટીમર મેં પહેલેથી જ ગરમ મૂકી જ દીધું છે, તો આ પ્લેટને આપણે સ્ટીમરની અંદર મૂકી દઈશું અને આ પ્લેટની ઉપર આપણે બીજી એક પ્લેટ ઢાંકવાની છે, કારણ કે સ્ટીમરનું જે પાણી હોય એ લોટની અંદર ના પડે એટલા માટે। અને હવે આને ઢાંકી અને 10 મિનિટ જ આને સ્ટીમ થવા દેવાનું છે। 10 મિનિટની અંદર આ સ્ટીમ થઈ જશે અને ત્યાં સુધીમાં આપણે ડ્રાય ફ્રૂટ્સ કાપી લીધા છે, કાજુ, બદામ અને કિસમિસ લીધા છે। તો 10 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે લોટને ચેક કરી લઈએ। 10 મિનિટની અંદર તો સ્ટીમ થઈ જ જાય છે, તેમ છતાં આપણે ચેક કરી લઈએ। તો જો આ પ્લેટ ના રાખી હોય તો પાણી છે ને એ લોટની અંદર પડે, એટલે પ્લેટ જરૂરથી રાખવી। હવે પાણી લોટની અંદર ના પાડી એ રીતે આપણે આ પ્લેટને ખોલી લઈએ। તો જો સ્ટીમ તો થઈ જ ગયું છે, તો પણ આપણે છરીની મદદથી ચેક કરી લઈએ।
આમાં ચોટતું નથી, એટલે લોટ આપણો સ્ટીમ થઈ ગયો છે. અને આ રીતે થોડું મસળીને પણ જોઈ લેવાનું કે લોટ ચીકણો તો નથી લાગતો, અને આ રીતે છૂટો થઈ જવો જોઈએ. એટલે આ લોટ આપણો એકદમ સરસ સ્ટીમ થઈ ગયો છે. હવે આને આપણે નોર્મલ ટેમ્પરેચર ઉપર જ ઠંડુ થવા દેવાનું છે થોડી વાર માટે. અને આના આપણે છે ને થોડા ટુકડા કરી લઈએ એટલે ઝડપથી ઠંડુ થાય. તો આ રીતે મોટા મોટા ટુકડા કરી લઈશું એટલે જલ્દીથી ઠંડુ થાય અને આપણા લાડવા ઝડપથી બની જાય. તો આ બધા જ લોટના આપણે ટુકડા કરી લીધા છે અને 10 મિનિટની અંદર આ નોર્મલ ઠંડુ થઈ જશે. તો આ લોટ જો હવે ઠંડો થઈ ગયો છે એકદમ સરસ રીતે. અને હવે આને આપણે છે ને મિક્સર જારમાં લઈ લેવાનું છે અને આને દળવાનું છે. જે કરકરું થાય ને એ રીતનું દળવાનું છે, એકદમ સાવ ઝીણું નથી કરવાનું, લોટ જેવું નથી કરવાનું, કરકરું દળવાનું છે. તો બસ આને આપણે દળી લઈએ. તો હવે આ દળાઈને પણ તૈયાર છે. જો આ રીતનું થવું જોઈએ કરકરું. જે આપણે મુઠિયા તળીને આને દળીએ ત્યારે થાય છે ને એ જ રીતનું આનો પણ ભૂક્કો થશે, એકદમ કરકરો. જો સરસ, આ લાગે જ નહીં કે મુઠિયા તળિયા વગર કરેલું હશે. તો બસ આને હવે આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો એ જ રીતે આપણે બધા જ લોટને દળી લીધો છે. જો આ રીતના એકદમ સરસ આનું ચૂરમું બનીને તૈયાર થયું છે. આના લાડવા એકદમ સરસ બનશે. તો આ બધું જ આપણે બાઉલમાં લઈ લીધું છે અને જો કેટલું સરસ એનું ચૂરમું બન્યું છે. તો હવે આની અંદર આપણે જે કાંઈ મિક્સ કરવાનું હોય એ બધું મિક્સ કરીએ અને આગળની પ્રોસેસ કરીએ. હવે આ મેં 1 વાટકી ભરીને ગોળ લીધો છે. આપણે જે વાટકી ભરીને લોટ અને પાણી લીધું હતું એ જ વાટકી છે, એટલે 1 વાટકી ભરીને ગોળ લીધો છે. અને વજનમાં જોઈએ તો 200 ગ્રામ ગોળ છે અને દેશી ગોળ છે. અને આપણે આ અત્યારે 5 ચમચી ઘી લીધું છે, પણ એમાંથી જરૂર પડશે એટલું આપણે એડ કરીશું. તો સૌથી પહેલાં આપણે આ એક પેન લીધું છે, પેનમાં આપણે ઘી એડ કરીશું. ઘી આપણે બધું જ નથી એડ કરી દેતા, 3 ચમચી જેટલું જ આપણે ઘી એડ કરેલું છે. અને ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે ગોળ એડ કરી દઈએ અને ગેસનો તાપ સાવ ધીમો રાખવાનો છે. ધીમા તાપે જ આ ગોળને આપણે ઘીની અંદર મિક્સ કરવાનો છે. આનો કોઈ આપણે પાયો નથી કરવાનો, માત્ર ઘીની સાથે ગોળ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય અને ગોળનો કાચો સ્વાદ જતો રહે ત્યાં સુધી જ આને આપણે ગરમ કરીશું. તો બસ 1 થી 2 મિનિટની અંદર જ આ પ્રોસેસ થઈ જશે. જો આ રીતનો ગોળ ઓગળી જાય એટલે ગેસ ઓફ કરી દેવાનો. આ મેં અડધી ચમચી જેટલો ઇલાયચી અને જાયફળનો ભૂક્કો લીધો છે. એ તો તમને ફાવતો એ પ્રમાણે એડ કરી શકાય. અને ડ્રાય ફ્રૂટ્સ લીધા છે. જો તમને ડ્રાય ફ્રૂટ્સ ઘીમાં શેકેલા ફાવતા હોય તો એ રીતે ઘીમાં શેકીને પણ લઈ શકાય. મેં અત્યારે એમનામ જ એડ કરેલા છે. અને હવે આપણે જે ઘી ગોળ ગરમ કરેલું છે એ પણ એડ કરી દઈશું. બધું જ એકસાથે જ એડ કરી દેવાનું છે. આટલું તમે એડ કરશો એટલે એકદમ પરફેક્ટ લાડુ બનીને તૈયાર થશે. આજે અત્યારે મેં તમને માપ બતાવેલું છે ને એકદમ પરફેક્ટ માપ છે, એટલું તમે માપ લેશો એટલે એકદમ સરસ લાડુ બનીને તૈયાર થશે. તો આને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે કે ઘી ગોળ આ ચૂરમાની અંદર એકદમ સરસ રીતે બધું જ એડ થઈ જવું જોઈએ. જો એકદમ સરસ ચૂરમું બનીને તૈયાર છે. જો તમે પણ આ રીતે લાડુ બનાવો તો આ માપ છે એ પ્રમાણે જ લેજો, એટલે એકદમ સરસ લાડુ બનીને તૈયાર થશે. હવે આ મેં ખસખસ લીધી છે, 1 ચમચી જેટલી ખસખસ છે. ખસખસ લાડુમાં લગાવવી જરૂર છે તો જ સરસ લાગે છે. હવે અમે લાડવા બનાવવાનો મોલ્ડ આવે છે એ લીધું છે ને એને આપણે થોડું ઘીથી ગ્રીસ કરી લઈશું એટલે ચોટી ના જાય, આસાનીથી બની શકે. અને એની અંદર જ આપણે થોડી ખસખસ નાખી દઈશું એટલે લાડવાની અંદર એકદમ સરસ રીતે ખસખસ ચોટી જાય. હવે આની અંદર આપણે આ ચૂરમું પણ એડ કરી દીધું છે અને આ રીતે થોડું પ્રેસ કરીને ભરવાનું એટલે લાડુનો શેપ એકદમ સરસ આવે અને એકદમ સરસ રીતે લાડુ બનીને નીકળે. તો ભરી લીધું છે ને હવે આને આપણે કાઢી લઈએ. જો એકદમ સરસ લાડુ બનીને તૈયાર થયો છે અને ખસખસ પણ સરસ રીતે એમાં ચોંટી ગઈ છે. તો આ જ રીતે આપણે બધા જ લાડુને મોલ્ડમાં પાડી લઈએ. તો બધા જ લાડુ આપણા બનીને તૈયાર છે. તો ઉપરથી પણ આપણે હજી થોડી ખસખસ એડ કરી દઈએ એટલે વધારે સરસ લાગે. જો તમને ઓછી ફાવતી હોય તો ઉપરથી એડ ના કરતા, પણ આ વધારે નાખી હોય તો સરસ લાગે એટલા માટે મેં ઉપરથી પણ ખસખસ થોડી એડ કરેલી છે. અને હવે એની ઉપરથી આપણે એક કિસમિસ પણ રાખી દઈશું એટલે દેખાવમાં પણ સરસ લાગે અને સ્વાદમાં પણ સરસ લાગે. તો જો આપણા લાડુ બનીને તો તૈયાર છે. તો કેવી લાગી તમને મારી આ રેસીપી મને કમેન્ટમાં જરૂર જણાવજો. અને જો તમને મારી રેસીપી પસંદ આવી હોય ને તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને મારી ચેનલ ઉપર આવી ઘણી બધી નવી રેસીપી તમને જોવા મળશે, એ પણ જોજો અને મને કમેન્ટમાં કહેજો કે કેવી લાગી. અને તમે પણ ક્યારેય આવી રીતે લાડુ બનાવેલા છે કે નહીં એ પણ મને જરૂર જણાવજો. તો આ લાડુને આપણે સર્વ કરી લઈએ. જો જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા આ લાડુ બનેલા છે
અને ખૂબ ઝડપથી પણ બની ગયા, ઓછા ઘીમાં પણ બનાવ્યા અને મુઠિયા તળ્યા વગર પણ બનાવ્યા. તો ચલો ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.